મહત્વના સમાચાર મળી રહ્યા છે. બોટાદમાં કેનાલમાં પાણી છોડવાની માંગ સાથે ધારાસભ્ય પ્રવીણ મારુ કલેક્ટર પહોંચી ગયા છે. જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન વાલજીભાઈ જાદવે પોતાનો શર્ટ કાઢી વિરોધ નોંધાવ્યો હતો. પોલીસ દ્વારા કારોબારી ચેરમેનની અટકાયત કરતા મામલો બિચકાયો હતો. પોલીસ અને ખેડૂત વચ્ચે ઝપાઝપી થવા પામી હતી. ધારાસભ્યની હાજરીમાં ઝપાઝપી થવા પામી હતી. ખેડૂતો પોલીસની ગાડી સામે સૂઈ ગયા હતા અને પોલીસે 4 ખેડૂતોની અટકાયત કરી છે. જે રીતે બોટાદથી મહત્વના સમાચાર મળી રહ્યા છે, હાલમાં પાણીની વરસાદ ક્યાંક ને ક્યાંક જે રીતે ઓછો થયો છે, પાણીની અછત સર્જાઈ છે. કેનાલમાં પાણી છોડવાની માંગ સાથે બોટાદમાં ધારાસભ્ય પ્રવીણ મારુ કલેક્ટર કચેરી પહોંચ્યા હતા. જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન વાલજી જાદવે પોતાનો શર્ટ કાઢી વિરોધ નોંધાવ્યો છે. પોલીસ દ્વારા કારોબારી ચેરમેનની અટકાયત કરતા મામલો બિચકાયો હતો. પોલીસ અને ખેડૂતો વચ્ચે ઝપાઝપી થવા પામી હતી. ધારાસભ્યની હાજરીમાં ઝપાઝપી થવા પામી હતી. ખેડૂતો પોલીસની ગાડી સામે સૂઈ ગયા હતા અને આ ઘટનાથી પોલીસે 4 ખેડૂતોની અટકાયત કરી છે. જે રીતે મહત્વના સમાચાર કહી શકાય, બોટાદમાં હાલમાં ખેડૂતો દ્વારા જે રીતે પાણીની અછત સર્જા પાણીની અછત બાબતે આત્મહત્યાની ઘટનાઓ સામે આવી રહી છે. ગુજરાતમાં જ્યારે વરસાદની અછત સર્જાણી છે, વરસાદ ઓછો થવા પામ્યો છે, ત્યાંથી જેનાથી પાણીની અછત સર્જાણી છે. ખેડૂતોના પાક જે કહી શકાય મોલ જે છે તે ઊભા સુકાઈ રહ્યા છે અને ખેડૂતો દ્વારા પાણી છોડવાની માંગ કરવામાં આવી રહી છે. જેના દ્વારા બોટાદમાં કેનાલમાં પાણી છોડવાની માંગ સાથે ધારાસભ્ય પ્રવીણ મારુ કલેક્ટર પહોંચ્યા હતા. જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન વાલજી જાદવે શર્ટ કાઢી વિરોધ નોંધાવ્યો હતો. પોલીસ દ્વારા કારોબારી ચેરમેનને અટકાયત કરતા સમગ્ર મામલો બિચકાયો હતો અને પોલીસ અને ખેડૂતો વચ્ચે ઝપાઝપી થવા પામી હતી. ધારાસભ્યની હાજરીમાં ઝપાઝપી થતા ખેડૂતો અને પોલીસની ગાડી સામે સૂઈ ગયા હતા. આ ઘટનાના પગલે પોલીસે 4 ખેડૂતોની અટકાયત કરવામાં આવી હતી. જે રીતે વધુ માહિતી માટે અમારા સંવાદદાતા જોડાઈ ગયા છે બોટાદથી વિજયસિંહ ચુડાસમા. જી વિજય, જણાવો કે જે રીતે ધારાસભ્ય કલેક્ટર કચેરી પહોંચ્યા હતા પાણીની માંગ સાથે, શું વધુ માહિતી મળી રહી છે? જી દિવ્યેશ, આજે બોટાદ ખાતે કલેક્ટર ને રજૂઆત કરવા માટે સ્થાનિક ખેડૂતો સાથે ધારાસભ્ય તેમજ જિલ્લા પંચાયતના કારોબારીના ચેરમેન વાલજીભાઈ જાદવ સહિતના તમામ ખેડૂતો પહોંચ્યા હતા. જ્યાં કલેક્ટર ને રજૂઆત કરવાની પરિસ્થિતિમાં તેમને ત્યાં ત્યાં બહાર રોકી રાખવામાં આવ્યા હતા. જ્યાં વાલજીભાઈ જાદવ જિલ્લા પંચાયતના ચેરમેન છે, તેઓએ અર્ધનગ્ન હાલતમાં આનો વિરોધ કરતા પોલીસ અને ખેડૂતો વચ્ચે ઝપાઝપીના દ્રશ્યો સામે આવ્યા હતા. આ ઝપાઝપી દરમિયાન તમામ ખેડૂતો પોલીસની ગાડી આડે સૂઈ ગયા હતા અને ગાડીની આડે સૂતા જ એ ખેડૂતોનું પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. જી વિજય, વધુ માહિતી શું મળી રહી છે? હાલમાં ત્યાં માહોલ કેવો છે અત્યારે હાલની તકે? હાલમાં ખેડૂતો દ્વારા સરકારની વિરોધમાં બહુ મોટા પાયે વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. તેમજ પોલીસ તંત્ર સંપૂર્ણ સરકારના ચિંધ્યા માર્ગે ચાલતી હોય એવો દ્રશ્ય ઘડાઈ રહ્યો છે. જગતનો તાત આજે આ પરિસ્થિતિમાં જયારે પાણીની સખત જરૂર હોય, ખેડૂતને ખૂબ જ મુશ્કેલી પડી રહી હોય ત્યારે સરકારે સામું જોવાની બદલે આ રીતે રજૂઆત કરતા ખેડૂતોની અટકાયત કરે છે, તેની વિરોધમાં તમામ ખેડૂતો અને ધારાસભ્યની હાજરીમાં દ્રશ્યો સર્જાય એ બહુ ગંભીર બાબત ગણવામાં આવે છે. આભાર વિજય સમગ્ર માહિતી આપવા માટે. તો જે રીતે બોટાદથી મહત્વના સમાચાર કહી શકાય કે જે બોટાદના ધારાસભ્ય પ્રવીણ મારુ કલેક્ટર કચેરી પહોંચ્યા હતા, જે રીતે કેનાલમાં પાણી છોડવાની માંગ સાથે ધારાસભ્ય પ્રવીણ મારુ કલેક્ટર કચેરી પહોંચ્યા હતા, જે રીતે જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન વાલજી જાદવે અર્ધનગ્ન હાલતમાં વિરોધ દર્શાવ્યો હતો, પોલીસ દ્વારા કારોબારી ચેરમેનની અટકાયત કરતા મામલો બિચકાયો હતો, પોલીસ અને ખેડૂત વચ્ચે ઝપાઝપી થવા પામી હતી, ધારાસભ્યની હાજરીમાં ઝપાઝપી થતા હતા, ખેડૂતોએ પોલીસની ગાડી સામે સૂઈ ગયા હતા અને આ ઘટનાના પગલે પોલીસે 4 ખેડૂતોની અટકાયત કરી છે.